જો આજે આ પ્રસંગ દહેગામ તાલુકાના 13 ગામોને કિસાન સૂર્યોદય યોજના મારફતે દિવસે વીજળી આપવાનો આ કાર્યક્રમ અને યુજીબીસીએલની દહેગામ અને ચિરોડાની પેટા વિભાગીય કચેરીઓના નવા કામના શુભારંભનો આ પ્રસંગ છે અને આ વિસ્તારના ખેડૂતોને નવી સુવિધાઓથી અવગત કરાવવાનો અને આવનારા દિવસોમાં સમગ્ર રાજ્યમાં આ તાલુકામાં પણ અને આ જિલ્લામાં પણ જે ગામો બાકી છે બધાને 2022-23 સુધીમાં દિવસે વીજળી મળે એવો સંકલ્પ માન્ય આપણા યુજીબીસીએલના એમડી સાહેબે જે આપણને ખાતરી આપી છે એ બધાને આપવાનો આ પ્રસંગ હતો. જે પ્રમાણેની છેલ્લા 52 દિવસથી દિલ્હીની બોર્ડર પર દેશના કેટલાક ભાગો ખાસ કરીને પંજાબ અને હરિયાણાના ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, 8 વાર સરકારના સિનિયર મંત્રીશ્રીઓએ એમની સાથે વાર્તાલાપ કર્યો છે, આવનારા દિવસોમાં પણ એ વાર્તાલાપ ચાલવાનો છે. આંદોલન કેમ, કેવી રીતે અને કોણ કરી રહ્યું છે એ આપના માધ્યમથી સમગ્ર દેશની જનતાની સમક્ષ આવેલું છે. જ્યાં સુધી ગુજરાતનો સવાલ છે ત્યાં સુધી ગુજરાતમાં આવી કોઈ બાબત અમારા ધ્યાનમાં નથી. ગુજરાતની સરકારે કૃષિમાં સિંચાઈ, પાણી, વીજળી અને ઇનપુટ્સના ક્ષેત્રમાં જે કામો કર્યા છે, જે પ્રમાણે યોજનાઓનું અમલીકરણ કર્યું છે અને ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે, ગુજરાતના ખેડૂતો એને સુપેરે જાણે છે અને આ આંદોલનમાં રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની સાથે છે. સાથે સાથે દેશના તમામ વિભાગોમાં પણ કેટલાક તથ્યો અને સત્યો આપની સમક્ષ મૂકું તો, જ્યારે જૂન મહિનામાં આ ઓર્ડિનન્સ આવ્યો એ પછી આ દેશના વિવિધ વિભાગોના 8 રાજ્યોમાં જનતાની વચ્ચે જવાનું, લોકાદેશ મેળવવાનું બન્યું. પંજાબમાં છેલ્લે, પણ સૌથી પહેલાં કાશ્મીરમાં, નીચે હૈદરાબાદમાં, આ બાજુ પશ્ચિમમાં ગુજરાતની પેટાચૂંટણી, રાજસ્થાનની સ્થાનિક સ્વરાજની સંસ્થાની ચૂંટણી, પૂર્વમાં આસામની સ્થાનિક સ્વરાજની સંસ્થાની ચૂંટણી, અરુણાચલની ચૂંટણી અને હમણાં છેલ્લે ગોવા, અને જ્યાં આંદોલન ચાલી રહ્યું છે, આંદોલનનું જે એપિસેન્ટર છે ત્યાં પંજાબના ચંદીગઢ નગર નિગમના મેયર, સિનિયર ડેપ્યુટી મેયર અને ડેપ્યુટી મેયરની ચૂંટણી થઈ અને તમામમાં દેશની જનતાએ, દેશના ખેડૂતોએ ભારતીય જનતા પાર્ટીને જનાશીર્વાદ આપ્યા છે. મને લાગે છે કે આંદોલન ક્યાં, કેવી રીતે, કોણ ચાલે છે અને એને ક્યાં અસર છે, મારા આ જવાબમાં આવી જાય છે.